श्री एम बी कर्णावदा स्कूल पालनपुरना धोरण 11 विज्ञान प्रभाना विद्यार्थियों हूँ विजय आर मिस्त्री हार्दिक स्वागत करूँ छू। मित्रों तमे प्रकरण 4 मोशन इन प्लेन समतल में गति नो जो थियरी छे थियरीनो अभ्यास करी चुक्या छो। हवे आपणे जवानुं छे दाखला उपर। सर्वप्रथम जोईशुं उदाहरण। उदाहरण 1 कंईक आवुं छे। वरसाद शिरो लंब दिशामां 35 मीटर प्रति सेकंडनी झड़पथी पड़े छे, એટલે એને આપણે કહીશું 35 મીટર પર સેકન્ડ વરસાદની ઝડપ છે। વરસાદ અત્યારે શિરો લંબ દિશામાં છે, થોડા સમય પછી પવન ફૂંકાવાનો ચાલુ થાય છે। પવન ફૂંકાય છે એની ઝડપ આપી છે VW 12 મીટર પર સેકન્ડ। પવનની દિશા આપી છે તમને ફ્રોમ ઈસ્ટ ટુ વેસ્ટ, પૂર્વથી પશ્ચિમ। તો મિત્રો પ્રશ્ન એવો છે કે બસ સ્ટેન્ડ ઉપર ઉભેલા છોકરાએ વરસાદથી બચવા માટે પોતાની છત્રી શિરોલંબ સાથે કેટલા ખૂણે રાખવી પડશે? ધારો કે આપણે કંઈ ડાયાગ્રામ દોરીએ છીએ અને દર્શાવીશું VR વડે, VW વડે। પવનની દિશા પૂર્વથી પશ્ચિમ છે, એટલે પરિણામી વેગ આવશે સદિશ આરની દિશામાં। તો હવે પવનની હાજરીમાં જે ખૂણે વરસાદના ટીપા પડતા હશે એટલા ખૂણે છોકરાએ પોતાની છત્રી રાખવી પડશે। ધારો કે આ ખૂણો થીટા છે, ધારો કે આ ખૂણો થીટા છે। આમ તો આપણે ફક્ત થીટા શોધવાનો છે, એટલે પરિણામી વેગ શોધવાની જરૂર નથી, છતાં અહીંયા પરિણામી વેગ શોધેલો છે। સદિશના સરવાળાના નિયમ મુજબ પરિણામી વેગ R બરાબર VW સ્ક્વેર પ્લસ VR સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 12નો સ્ક્વેર, 35નો સ્ક્વેર, 144 વત્તા 1225 બરાબર 1369, અને આનું વર્ગમૂળ છે 37, એટલે જવાબ આવશે 37 મીટર પ્રતિ સેકન્ડ। આ પરિણામી વેગ આવી ગયો। હવે દિશા શોધી છે આપણે, તો દિશા માટે ટેન થીટા સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, ઇટ મીન્સ 12/35, જવાબ છે 0.343। ધેરફોર થીટા ઇઝ ઇક્વલ ટુ ટેન ઇન્વર્સ 0.343। તમારે મિત્રો નેચરલ ટેન્જન્ટનું કોષ્ટક જોવું પડે, નેચરલ ટેન્જન્ટ ઉપરથી તમને થીટા મળે છે લગભગ 18:55, એટલે એપ્રોક્સિમેટલી તમે લખી શકો
ओगनीस डिग्री आनोर्थ सुधियो के बस स्टेड पर बेला छोकराए वरसाद थी बचवा पोतानी छतरी शिरोलम साथ पूर्व दिशा में ओगनीस डिग्री ना खूणे राखवी पड़े। क्लियर मित्रों, आ उदाहरण एक हतु। हवे उदाहरण बे थोड़ो लांबू छे पण बहु अगत्यनु छे। दाखलाओ माटे पण तमने काम लागशे आगळ अने एमसीक्यू माटे पण अगत्यनु छे। એની રકમ કંઈક આવી છે કે બે સદિશો એ અને બી ના પરિણામી સદિશનું મૂલ્ય તમારે મેળવવાનું છે। કયા સ્વરૂપે? બે સદિશો એ અને બીના પરિણામી સદિશનું મૂલ્ય તેના મૂલ્ય અને તેમની વચ્ચેનો ખૂણો થીટા ના સ્વરૂપમાં મેળવો। તો આપણે બે સદિશ દર્શાવીશું, સદિશ ઓપી અને ઓક્યુ। સદિશ ઓપી એટલે સદિશ એ લઈશું, સદિશ ઓક્યુ એટલે બી લઈશું। હવે સબાચનાઓ નિયમ શું છે મિત્રો? જે બે સદિશનો તમારે પરિણામી સદિશ જોઈતો હોય, સરવાળો કરવો હોય, એ બે સદિશને સબાચની પાસ પાસેની બાજુ વડે દર્શાવીએ તો એ બે બાજુનું છેદબિંદુ એટલે ઓ, ઓમાંથી પસાર થતો વિકર્ણ તમને પરિણામી બળનું મૂલ્ય અને દિશા આપે। આપણી પાસે બે સદિશ ઓપી અને ઓક્યુ, સદિશ એ અને બી, એ જેની પાસ પાસેની બાજુ હોય એવો સબાચ આપણે પૂરો કરીએ ઓ પી એસ ક્યુ। તો ઓમાંથી પસાર થતો વિકર્ણ તમને પરિણામી બળનું મૂલ્ય અને દિશા આપશે। સપોઝ આ ખૂણો છે થીટા, આ ખૂણો છે આલ્ફા। હવે કિરણ ઓપી ઇઝ ઇક્વલ ટુ કિરણ ક્યુએસ ઇઝ ઇક્વલ ટુ સદિશ એ, અને કિરણ પીએસ ઇઝ ઇક્વલ ટુ ઓક્યુ ઇઝ ઇક્વલ ટુ સદિશ બી। ધારો કે એસએન લંબ કિરણ ઓપી અને પીએમ લંબ કિરણ ઓ એસ છે, અથવા દોરો એટલે આ આવશે એમ, આ આવશે એન। મિત્રો, તમારે અહીંયા પાંચ કાટકોણ ત્રિકોણ યાદ રાખવાના છે ફક્ત, તો દાખલો સહેજ પણ ગોખવો નહીં પડે। પહેલાં આપણે પરિણામી સદિશનું મૂલ્ય મેળવશું, તો કાટકોણ ત્રિકોણ ઓ એન એસમાં મૂકીએ પાયથાગોરસ, ઓ એસ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઓ એન સ્ક્વેર પ્લસ એસ એન સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ ઓ એન એટલે ઓપી પ્લસ પી એન, એસ એન એમને એમ જ છે, ઓપી એટલે એ, પી એન એટલે બી કોસ થીટા
एसएन એટલે બી સાઇન થીટા હોલ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ, હવે જો મિત્રો પીએન બરાબર આપણે મૂક્યું બી કોસ થીટા, એસએન બરાબર મૂક્યું બી સાઇન થીટા, આ કેવી રીતે મૂક્યું? તો કાટકોણ ત્રિકોણ એસપીએનમાં કોસ થીટા લઈએ તો પાસેની બાજુ ભાગ્યા કર્ણ, ધેરફોર પીએન ઇઝ ઇક્વલ ટુ બી કોસ થીટા. તે જ રીતે જો તમે સાઇન થીટા લો તો સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ ભાગ્યા એમાં કોણો છે બી, ધેરફોર એસએન બરાબર બી સાઇન થીટા. મિત્રો આ કિંમતો આપણે અહીંયા મૂકી, હવે આપીએ એનું સાદુરૂપ, એ પ્લસ બીનો સ્ક્વેર ઓ સ્ક્વેર, આપણી પાસે કિંમત છે એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ ટુ એ બી. તો અહીંયા થશે એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર કો સ્ક્વેર થીટા પ્લસ ટુ એ બી કોસ થીટા પ્લસ બી સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા ઇઝ ઇક્વલ ટુ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ ટુ એ બી કોસ થીટા. આને કહીશું આપણે આર, ધેરફોર આર ઇઝ ઇક્વલ ટુ રૂટ એ સ્ક્વેર બી સ્ક્વેર ટુ એ બી કોસ થીટા. નંબર એક, આને કહે છે કોસનો નિયમ, લો ઓફ સી ઓ એસ આઈ એન ઈ એટલે કોસ, કોસનો નિયમ. હવે મિત્રો અહીં જોઈ લો તમે, આપણે મૂક્યું એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા પ્લસ ટુ એ બી કોસ થીટા પ્લસ બી સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા. અહીંયા શું કર્યું આપણે, બી સ્ક્વેર કોસ સ્ક્વેર થીટા અને બી સ્ક્વેર સાઇન સ્ક્વેર થીટા, આમાંથી બી સ્ક્વેર કોમન કાઢ્યો. બી સ્ક્વેર કોમન કાઢ્યો એટલે આપણને મળ્યું કૌંસમાં કોસ સ્ક્વેર થીટા પ્લસ સાઇન સ્ક્વેર થીટા, અને કોસ સ્ક્વેર થીટા પ્લસ સાઇન સ્ક્વેર થીટા એ ત્રિકોણમિતિનું મિત્રો મૂળભૂત નિત્યસમ છે, જેની કિંમત એક છે. ઓકે ક્લિયર? તો આ બે સદિશનું પરિણામી સદિશ આવી ગયો, આરનું મૂલ્ય આવી ગયું. બહુ જ અગત્યનું સૂત્ર છે કે ફોર્મ્યુલા છે આર ઇઝ ઇક્વલ ટુ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ ટુ એ બી કોસ થીટા, જ્યાં થીટા બરાબર બે સદિશ વચ્ચેનો ખૂણો. હવે આપણે એનું મૂલ્ય તો આવી ગયું, હવે આ મૂલ્ય અને દિશા આપણે મેળવાને કયા સ્વરૂપે, એનું પરિણામી મૂલ્ય અને બે વચ્ચેનો જે ખૂણો છે એ ખૂણો થીટાના સ્વરૂપે. તો હવે ફરી યાદ રાખજો મિત્રો, કાટકોણ ત્રિકોણ ઓ એન એસમાં ઓ એન એસ આ ખૂણો તો આપણે આલ્ફા, ધેરફોર સાઇન આલ્ફા સામેની બાજુ ભાગ્યા કર્ણ, ધેરફોર એસએન ઇઝ ઇક્વલ ટુ આર સાઇન આલ્ફા. નંબર બે, તે જ રીતે કાટકોણ ત્રિકોણ
SPN1 sin थीटा, थीटा क्या मतलब मित्रों? आप ये समांतर रेखा है, अच्छे जी का है, तो आप ये क्या था से? अनुकोण, आ थीटा तो आपन थीटा, देखो sin थीटा इज इक्वल टू सामेनी बाजू भाग्या करना, देयरफॉर SN बराबर बी साइन थीटा नंबर 3 बे अने 3 ऊपर थी मतलब तुम्हारे बे अने 3 हवे सरखावाना छे सरखावशो तो मळशे आर साइन अल्फा इज इक्वल टू बी साइन थीटा देयरफॉर आर अपॉन साइन थीटा इज इक्वल टू बी अपॉन साइन अल्फा नंबर 4 हवे बीजा बे त्रिकोण पकड़वाना छे मित्रों बीजा बे त्रिकोण छे आपणी पासे बे काटकोण त्रिकोण लईशुं हवे काटकोण त्रिकोण काटकोण त्रिकोण लेशो आपणे ओ एम पी जो आ बे त्रिकोण लीधा आपणे ओ एस एन અને એસ પી એન એ બંનેમાં કર્તા બનાવ્યો આપણે એસ એન ને હવે એવા બે ત્રિકોણ પકડવાના કે જેમાં કર્તા ખાલી એક જ બનાવવાનો છે પી એમ ને એટલે કાટકોણ ત્રિકોણ લીધો આપણે લઈશું ઓ એમ પી કાટકોણ ત્રિકોણ ઓ એમ પી માં ફરીથી સાઈન આલ્ફા સામેની બાજુ ભાગ્યા એમાં કર્ણ આવશે એ ધેરફોર પી એમ ઇઝ ઇક્વલ ટુ એ સાઈન આલ્ફા નંબર 5 તે દીશું કાટકોણ ત્રિકોણ પી એમ એસમાં સાઈન બીટા આ ખૂણાને આપણે કહેવાનો છે બીટા સાઈન બીટા ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ ભાગ્યા કર્ણ દેરફોર પી એમ ઇઝ ઇક્વલ ટુ બી સાઈન બીટા નંબર 6 ફરી 5 અને 6 ઉપરથી શું લખે છે 5 અને 6 ઉપર જુઓ સોરી 4 અને 6 ઉપરથી નંબર 4 જુઓ મિત્રો આર અપોન સાઈન થીટા ઇઝ ઇક્વલ ટુ બી અપોન સાઈન આલ્ફા નંબર 6 સોરી 5 અને 6 ઉપરથી હવે તમારે સરખાવવા પડશે એ સાઈન આલ્ફા is equal to b sin beta therefore a upon sin beta is equal to b upon sin alpha number 7 તો હવે જુઓ સમીકરણ સમીકરણ 4 અને 7 જુઓ 4માં છે આર અપોન સાઈન થીટા ઇઝ ઇક્વલ ટુ બી અપોન સાઈન આલ્ફા 7માં આવ્યું આપણને ઊંધું બોલીએ બી અપોન સાઈન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ એ અપોન સાઈન બીટા એ બરાબર બી હોય બી બરાબર સી હોય તો એ બરાબર બી બરાબર સી એ જ રીતે અહીંયા આવે લખાશે આર અપોન સાઈન થીટા ઇઝ ઇક્વલ ટુ એ અપોન સાઈન બીટા ઇઝ ઇક્વલ ટુ બી અપોન સાઈન આલ્ફા મિત્રો આ જે આવ્યું
आज मूल्य अपने एने कहू समीकरण आठ एने कहे साइनोनियम लो ऑफ एस आई एन ई अथवा एस आई एन साइनोनियम। हवे आपणे छेल्ले बे खूणा ले लिया, पहला आठ ऊपर थी आवुं लखाशे, आठ ऊपर थी आ बे लईए, पहलू ने तीजू पद, पहला अने तीजा पदमांथी कर्ता बनाओ साइन आल्फा इज इक्वल टू बी अपॉन आर साइन थीटा। અને છેલ્લું સ્ટેપ મિત્રો, ટેન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ કાટકોણ ત્રિકોણ છે ઓ એન એસમાં, ટેન આલ્ફા એસ એન અપોન એસ એન અપોન ઓ એન ઇઝ ઇક્વલ ટુ એસ એન अपॉन ओपी प्लस पी एन अने इज इक्वल टू आगे आप मूकेलू के एस एन बराबर बी साइन थीटा। अने ए प्लस बी कोस थीटा। ઓકે, ક્લિયર? ફરી જ લો ઉદાહરણ બે હતું, સમાંતર બાજુ ચતુષ્કોણની રીતે બે સદિશના પરિણામી સદિશનું મૂલ્ય અને દિશા શોધવાના છે, કયા સ્વરૂપમાં તેમના મૂલ્ય અને તે બે સદિશ વચ્ચેના ખૂણાના સ્વરૂપમાં। ફરી રિપીટ કરી લઈએ ઝડપથી, એસ એન લમ ઓપી પીએમ લમ ઓએસ, પહેલાં બે કાટકોણ લીધા બરાબર છે, સૌથી પહેલાં આખો કાટકોણ લીધો ઓ એન એસ, ઓ એન એસમાં પાયથાગોરસ મૂક્યો, પાયથાગોરસ મૂકી અને આપણે લાયા પરિણામી સદિશ આરનું મૂલ્ય, આર ઇઝ ઇક્વલ ટુ રૂટ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ ટુ એ બી કોસ થીટા। એ પછી બે કાટકોણ લીધા ઓ એન એસ એસ એન પી, બંનેમાં કરતા બનાવ્યો એસ એન, પછી બે કાટકોણ લીધા ઓ એમ પી પી એમ એસ, બંનેમાં કરતા બનાવ્યો પી એમ ને, એસ એન ને કરતા બનાવ્યા હતા એ સરખાઈએ એટલે સમીકરણ ચાર મળ્યું, પી એમને સરખાયા એટલે જે મળ્યું સમીકરણ સાત મળ્યું, ચાર અને સાત સરખાયા એટલે નંબર આઠ મળ્યું, નંબર આઠ જે છે આર અપોન સાઇન થીટા ઇઝિકલ ટુ એ અપોન સાઇન બીટા ઇઝિકલ ટુ બી અપોન સાઇન આલ્ફા, એને કીધું આપણે સાઇનોનિયમ લો ઓફ સાઇન, અને સમીકરણ એક જે આવ્યું હતું એને કીધું હતું લો ઓફ કોસાઇન એટલે કે કોસનો નિયમ। ક્લિયર મિત્રો? ઉદાહરણ થોડું મોટું છે, પૂછાઈ શકે ચાર માર્કની અંદર, જો તમને આટલે સુધી જ પૂછે તો મે બી કદાચ બે કે ત્રણ માર્કમાં પણ પૂછાઈ શકે, પણ મેં પહેલાં જ કીધું એમ અગત્યનું સૂત્ર છે દાખલા માટે પણ અને એમસીક્યુ માટે પણ। ક્લિયર? તો હવે જોઈશું એક ઉદાહરણ, જોઈ લઈએ ઉદાહરણ ત્રણ એટલે ચાર પોઈન્ટ ત્રણ, ચાર પોઈન્ટ ત્રણ
आ टाइम मुझे एक मोटर बोट उत्तर दिशा में मोटर बोट नाम एक तरह के शू वीबी 35 मीटर प्रति सेकंड छे। मोटर बोट नो वेग आप तमने उत्तर दिशा में 35 मीटर प्रति सेकंड सॉरी 25 से आज विस्तार में पानी ना प्रवाह की झड़प 10 किलोमीटर एटले कि शू वीसी 10 किलोमीटर प्रति कलाक है तो सॉरी आप तमने आप किलोमीटर प्रति कलाक वेग मित्रों मीटर प्रति सेकंड में नहीं किलोमीटर प्रति कलाक में से फरी जो एक मोटर बोट उत्तर दिशा में 25 किलोमीटर प्रति कलाक की झड़पे जाए आ विस्तार में प्रवाहनी झड़प है 10 किलोमीटर प्रति कलाक प्रवाहनी दिशा है दक्षिण थी पूर्व तरफ 60 खूणे दक्षिण थी पूर्व तरफ 60 खूणे तो प्रश्न आ मोटरबोटनों परिणामी वेग शोधो मोटरबोटनों परिणामी वेग शोधो सबाचना नियम थी तमने परिणामी वेग मळशे आर नी दिशा में आ बे विकर्ण थया आ खूणों वसे 120 जेने आपणे कहीशुं थीटा धारो कि आ खूणो छे आल्फा आपणे बे वस्तु शोधशुं एक तो परिणामी वेगनी दिशा अने एने मोटर बोटने केटला खूणे લઈ જવી પડશે હવે ધારો કે આ ખૂણો આલ્ફા છે સબાચના નિયમ ઉપરથી પરિણામી સદિશ આરનું મૂલ્ય વીબી સ્ક્વેર વીસી સ્ક્વેર પ્લસ 2VB ઇન્ટુ વીસી કોસ થીટા ઇઝ ઇક્વલ ટુ 25નો વર્ગ 10નો વર્ગ 2 25 10 કોસ 120 ઇઝ ઇક્વલ ટુ 625 100 આનો ગુણાકાર 500 હવે કોસ 120ની કિંમત મૂકું છું -1/2 કોસ 120ની કિંમત મૂકી મેં -1/2
केवेरिते कॉस 120 बराबर कॉस 90 प्लस 30। हम बे रीते आवे मित्रों, कॉस 90 प्लस 30 करो के कॉस 180 माइनस 60 करो, बने रीते किंमत तो आपने सरखीज मळशे, पण अहीं शुं थशे पाई बाय टू आयु 90 ने विधेय बदलाई जशे, साइन 30 थशे, साइन 30 की किंमत छे अपनी पास 1/2, पण माणस केम आयो? आ चरण 1, 2, 3 अने 4 0 पाई बाय टू पाय 3π/2 अहीं तमने खबर छे आ प्लस प्लस छे, आना माइनस प्लस छे, आना माइनस माइनस छे, अने प्लस माइनस छे। क्लियर? तो हवे जो विधेय बदलाई गयो, पाई बाय टू आयो, एटले पण चिन्ह नक्की करवामां तमारे मूल विधेय ध्यानमां लेवुं पड़े। मूल विधेय अहीं कॉस छे, त्रिकोणमितिनी अंदर जे एकम वर्तुळ छे एना अहीं पहेला कॉस आवे छे पछी साइन आवे छे, तो पाई बाय टू प्लस 30 एटले बीजुं चरण आवे, बीजा चरणमां कॉस माइनस छे, देरफोर 1/2 माइनस आवशे, इज इक्वल टू 625 ओछा 250, इट गिव्स 475, 475 आनु वर्गमूल मित्रों निकले छे 21.8 जेवू समथिंग छे। એપ્રોક્સિમેટલી તમને આપ્યું છે 22 કિલોમીટર પ્રતિ કલાક આપણને મૂલ્ય મળી ગયો મોટર બેગનો, જે મોટર બોટ છે એ મોટર બોટનો વેગ મળી ગયો। હવે ખૂણો શોધવાનો છે, ખૂણો આપણે ધાર્યો છે આલ્ફા, આપણે હમણાં જ નિયમ મૂક્યો હતો સાઇનનો, એ એપ્લાય કરીએ, આર અપોન સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ વીસી અપોન સાઇન આલ્ફા, ધેરફોર સાઇન આલ્ફા ઇઝ ઇક્વલ ટુ વીસી અપોન આર, સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ 21.8 साइन 120 10 गुणिया 120 की किंमत आज 90 प्लस 30 करी 120 की किंमत है √3/2। વર્ગમૂત્રની કિંમત છે મિત્રો 1.73 ગુણ્યા 10 17.3 અને આ આવશે 43.6 બરાબર, આની વેલ્યુ છે 0.397 ધેરફોર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ સાઇન ઇન્વર્સ, અહીંયા તમારે નેચરલ સાઇન જોવું પડે, એ મળે છે લગભગ 23 ડિગ્રી 24 મિનિટ, અથવા અને બીજી રીતે લખાશે 23.4 ડિગ્રી, મતલબ
મોટર બેગ મતલબ શું છે મિત્રો, કે જે મોટર બોટ છે એ મોટર બોટનો પરિણામી વેગ આવ્યો 22 કિલોમીટર પ્રતિ કલાક. જો હતો કેટલો? 25. થયો કેટલો? 22. કેમ? એને પ્રવાહની દિશામાં જવું નથી પડ્યું. પ્રવાહની દિશામાં હોત તો વેગ વધ્યો હોત. અહીં પ્રવાહ થોડો ત્રાસો છે, ફ્રોમ સાઉથ ટુ ઈસ્ટ, દક્ષિણથી પૂર્વ, માટે એનો વેગ ઘટ્યો. 22 કિલોમીટર પ્રતિ કલાક થયો. ખૂણો મળ્યો એને 23.4. મિત્રો, આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. બીજા એની પછીના ઉદાહરણ જોઈશું આપણે હવે પછીના લેક્ચરમાં. આભાર.